શક્કરિયું લીધું છે. શક્કરિયાનો આપણે શીરો બનાવવાનો છે. તો શીરો બનાવવા માટે આપણે શક્કરિયાને ખમણી નાખીશું. આવી રીતના આપણે શાક કરી આપણે આને ખમણી લઈશું. એ નાખ્યું છે. હવે આપણે શક્કરિયું નાખીશું. આપણે એને સરસ હલાવવાનું છે. સરસ શેકી લેવાના છે. આવી રીતના બનાવીને તો શીરાનો સ્વાદ સરસ આપણે કલર ચેન્જ થઈ ગયો છે. મસ્ત સ્વાદ આવશે. ધીરે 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 હલાવવાનો છે. ધીરે ધીરે હલાવી બધું શક્કરિયા શેકાઈ જાય. બધું શેકાઈ જાય એટલે આપણે એમાં દૂધ એડ કરવાનું છે. સરસ શેકાઈ ગયો છે. તો આપણે આમાં ઇલાયચીનો પાવડર નાખીશું. 2-3 ઇલાયચીનો પાવડર લીધો છે. આપણે 1 વાટકી દૂધ નાખીશું. 1 વાટકી દૂધ નાખી અને એને હલાવવાનું છે. અડધી વાટકી દૂધની મલાઈ નાખીશું. શક્કરિયા તો આપણે ગળ્યા જ હોય છે એટલે આપણે થોડીક ખાંડ નાખવાની છે. બહુ ગળું ખાતા હોય તો થોડું વધારે નાખવાનું, ઓછું ખાતા હોય તો ઓછી નાખવાની. હવે આપણે એને હલાવી દઈશું. આપણે ઘી છૂટું પડે ત્યાં સુધી હલાવવાનું. આપણે સરસ ઘી છૂટું પડી ગયું છે. આપણો શીરો તૈયાર થઈ ગયો છે. આપણે હવે એને ઉતારી દઈશું. શક્કરિયાનો શીરો તૈયાર છે. તો આપણે એને હવે સર્વ કરીશું. સરસ બની જશે લસકાદાર.